તું સારવાસ થઈ જાય રાતે હમીરો દેશ પરદે પૂછ પાડવાયો અહીંયા હાજર થા એમ કરતા કરતા એક દાડાનો સમય આવ્યો અમીરના ઘરેથી કકુ સંધેર જેવું મેણું બોલ્યા કે મો અમીરો એકે દાડો ઘરે રહેતો નથી મારાથી આટલી આટલી ભેંસાના ખાણ ખોટણ જોવા બાંધવા મારાથી પહોંચી વળાતો નહીં તંદાડે માસ થઈ કાનું કાન સાંભળ્યું માતા સધઈ બોલ્યા કે કકુ મારા અમીરને મો કીધે મારે સધઈને કામ પહોંચતું નહીં એ કકુ કકુ તમારે કોમ પહોંચી ના વળાતું હોય તો મને સધઈને વાત કરો કકુ બોલ્યા ભેંસાના વલોણા સાસરી મારાથી આ વલોણાના નેત્ર ખેંચાતા નહીં કકુ કકુ મને સધઈને 4 વાગે ટવકો કરજો સધે તમારા વલોણાના નેત્ર ખેંચવા આવી એ હવાનો દાડો ઉયો કકુની મોર માતા સધે પહોંચી 4 વાગે કકુને જગાડ્યા કકુ મયારાની વેળાથી જાગો ને તંદાળે આ બાજુ માં સધે ઉલે બાજુ કકુ વલોણાના નેત્ર ખેંચે ભાઈ એમ કરતા કરતા એક દાડાનો સમય આવ્યો માતા સધઈને અમીરો વાતે વળ્યા અમે દીકરા દેશ પરદેશ જાજો પણ કે અમે તમે પારકરમાં જાતા નહીં પારકરની વિદ્યા જગત ભરમાં જોણેતી છે એમાં પારકરનો કોમળો વિજાગરો વહે છે અમે તમે પારકર જાતા નહીં હમીર બોલ્યા કે માસ થઈ મેં દેવ પર દેવ બધું ભાર્યું પણ કે મને પારકર જોવાની હોંચ ચડી છે મારે હવે પારકર જોવા જવું છે હમીર હમીર દીકરા પારકરની હઠ મેલી દો પારકરનો પોમલો વિજાગરો તમને જીવતા
વરતા ઘરે આમાં દેશે નહીં કે માસ ધે પાર કર્મ યાવીનો રેવાનો નહીં મારે હવે પારકર જોવા જાવું છે અમીરે રત્નાગરીને બોલાયો રત્નાગરી તમારી વડ શણગારો આપણે પારકરના માર્ગે પુષ્પાડવા જાવું છે રત્નાગરી વડ શણગારીને આયો હમીરને વાત કરી હમીર ભાઈ મને જો આપણી સધે દોઢાવશે તો હું તમારા ભેળો આવીશ નકે હમીર ભાઈ તમારું પારકર હોનાનું થાય તો તમને મુબારક મારે આપવું નહીં રત્નાગીરીએ સધેનું નામ લીધું કે માં સધે હું પારકર માં સધે માં હું જઉં છું તું હારું ભારતી હોય તો ડોડાલ ને માં સધે ડોડે આવતા નહીં જાગરિયો બોલ્યો હમીર ભાઈ તમારે જાવું હોય તો જાઓ મારે તમારા ભેળો આવવું નહીં